સતીયુની દેવી તન મનાવું જગતની માલિકોની વડવાની કમાની વડવાનું ધરામ કે દીકરા 360 દીધો કાલ જાય પણ જે મેં દેવીએ બોલી માંડી છે ને આજ મારી વસ્તી મારી બોલી ઉપર હાલી આવે અને દીકરા જો કવેરાનો કાંટો લાગવો દઉં તો નબળી શીખ આવવા દઉં તો મને બાપા મોહનિયાની દેવીને મને વડી આદ્યા શક્તિને મને ખોટ લાગી દે બાપ માયા મેલતીની માયા મળે આજ મારા બાપ કાર્યની દેવીની જન્મ સંગાતણ સો જોજો કે દીકરા ઝૂક જાય પણ જો ઝૂકનો પાયો નો રોપાવી દઉં તો મને બાપા મોહનિયા દેવીને મને વડી આદ્યા શક્તિને ખોટ લાગી જાય બાપ તારા ધણીપલાનો મારી ધર્મ જવા દેતી નહીં કે જાજા મારા જાદિયા આ દીકરા તો જગતની માલિકો તો ઝાંખો પડવા દઉં તો મને બાપા મોહનિયાની દેવીને મને વડી આદ્યા કરીને ખોટ લાગે બાપ ધન દોલત હકુ વાલમત જે કે મારા દીકરા ઓસાના ભાખમાં અત્યારે 101 નો બનાવું તો મને બાપા મોહનિયાની દેવીને મને આદ્યા કરીને ખોટ લાગે બાપ જાતિએ કોઈ દી એનું નથી વિચાર્યું હે કે કોઈ દુખી આવે કોઈ રોગી આવે આજ મારી જાતિયાની ઓળખાણે નહીં તારી ઓળખાણે આવે છે પણ જો મારી દેવી મારી આદ્યા કરી હો ને મારા જાતિયા કદાચ મારું નામ લઈને ખોરી જાર દે દે કદાચ જો દુઃખ પિતા પાછી પડી જાવ દરિયાના હવા લોઠની રમનારી મારી મુળતા જાતની તારનાર કોઈ મારી વસ્તી માટે હેરું માટે જાણ જવા દઉં કે દીકરા કોઈ રોતા આવે અને કોઈ માર કરતા આવે દીકરા મને રણની દેવીને ટપોરો માર અને દીકરા જો રોતા ને સાના નો રાખું જોઈએ તો મને સીધુડીને ખોટ લાગે બાપ ખોટ લાગે બાપ મારી દેવીનું જનાવર આવે મારી દેવીને હખે જમવા દેજે હમીડો માને નહીં અને તેની જૂઠીઓ બોલે કે હમીડા મારી દેવીના ભાણા હાડો પડ્યો ને મારો એકનો એક દીકરો ભલે રહ્યો પણ કદાચ મારી રણની દેવી હશે ને બેટા
અને એના ભાણા એના પિયલા આડો પડ્યો હોય ને તો જો પારીઓ કરી ન પડે ને તો મારી સિંધુડીને ખોટ લાગે બાપ. થોરી હાડી ના હણખારની દિવી મારી ઝોલા પરી બુડી બેસરી કેવાય જમ ભાગા મળી જતી ભાંગલી આવ્યો તારા ભાગલે મની મુગલી પાવઈ ના ભેખની દેવી રે કે દીકરા નારી ને તો હવ દીકરા દીએ પણ જો પુરુષના પેટમાં હું ધાન નો રાખી દઉં ને તો મને ઝોલા પરી મને બેસરીને ખોટ લાગે બાપ. રવા દે સમજાવતી ની કે દીકરા જો મારા કર્મમાં કે કમી ન પડવા દઉં તો મને ઝોલા પરી બેસરીને ખોટ લાગે બાપ. દરિયાના લોઢની દેવી જગતની માલિકો ખોટનો ધણી છો દોજે મળી મારા બાપ સીધાના વ્યવહારની દેવી કે દીકરા કોઈ મારી વસ્તી ઉપર આજે આંગળી સીધી જાય અને જો તલવારનો વેરા લેતા પાછી પડી જાવ ને તો મને બાપા સીધી સીધોડીને ખોટ લાગે. હા ભૂત અને જતી વીર બાબરા તારી હવાયું કે જારે એને જીપે ઓખી પલીના ધણી કહેવાય દાદા. અને આજ મને વીર બાબરાને આજ કદાચ મારી વસ્તી કોઈ વેદેહની વાટે ગઈ હોય અને દીકરા કોઈ વેરા પડે દુઃખ પડે અને કોઈ માથા વગરના ખવી જાગે કદાચ જાગતા મહણિયા આવે અને મને મારી વસ્તી મને બાબરાને યાદ કરે અને જો આવીને ઉભો ન રહી જાવ ને અને હાકલે હોકારો ન દઉં ને એ તો તમારે સતતના બાબરાને ખોટ લાગે બાપ. બાંધેલું કારણ હોય અને હાકરે કદાચ નોંધેલું હોય અને મારા મઢેલી આવો અને જો રાડવે બાંધેલા કારણ નો છોડાવું ને તો મને જજવડિયા કુંડા મને બાબરાને ખોટ લાગે બાપ. ભલો મારો બાબલો ભલો
જો દાદા જો નાના કાની દેવી એ મારી સિહોરના બેહણાની મારી સિહોરી દેવ કેવા જેને સિહોર ગામની માલિકો ઈ મહામાયા જોગ માયા ઈ માથે પાણીનું બેડું ભરી નીકળે ને ભાઈ કારણ ત્યારે તો દીકરી રૂપે માતાજી હતા પણ ત્યારે એમ કહેવાય કે સિંહોરનો રાજા મારી જોગ માયા બોલે તમારા બાકરસા આજ માંગી કદાચ મોજ નો કરાવી દઉં ને તો જગતની માલિકો મને સિંહોરી દેવને મને ખોહોટ લાગી જાય બાપ મારી દુખિયાની દુખ બગાન એ મન સિંહોરી મન દેવને મન ટપોરાનો હોય દીકરા નાગનું કેલું હાડા તંદી દીવે પણ સિંહોની દહ કરું જો તારું નો ફાડી નાખું બાપ જગતની માલિકો તેથી મારી ભગવતી સિંહણનું રૂપ લઈ લ્યો બાપ પણ જેથી પલમાં જેથી ખાધી નાખ્યો તો તે મળી તી અને મારી વસ્તીની માલિકો દીકરા કમીનો પડવા દઉં ને એ તો મને સિંહણીને ખોટ લાગે બાપ રહડે રમે મારી બેડલે રમે ગેલી સિકોતર મારી રહડે રમે સિકોતર તારા નવા નવ દેડા
કાકાની ચૌડા કેવા મારી હોમલા કાઠી ના ભાલાની ચૌડી જગતની માલિકો ભાઈ મરે બહુ હારી એ બેની મરે દસી જાય પણ બાળાપણની માલિકો માવતરનો સાયો વિયો જાય ને ભાઈ ત્યારે કરની દેવી ઉપર ઓરતો થાય કે જગતની માલિકો આજ મારી સોનીલાની દેવી આજ મારી હાથોલાની સાવણ ક્યાં કે બાપ ક્યાં કે બાપ મારી સુવારી નાચને જો કંકુના નો કરાવું અને આજ આ પંખીડા ઉતરાશે ને એને હાસા મોતીનો સારો નો કરાવું ને એ તો તમને ચાઉંડીને ખો નાખજે બાપ લોઠની દેવી મારી બેલી ધાની મોગના કોઈ મારી વસ્તી ઉપર માર કરતા આવે અને દીકરાઓ સિકોતર જો લાંબો હાથ થવા દો ને તો જગતની માલિકો મારું ખાધું રામ સુજે બાપ ખાધું રામ સુજે બાપ ધરા કરી મને મેલડીને બોલાવો કે દીકરા નાગનું કઈડું હળા તંદી જીવે અને દીકરા કોઈ લાગ્યો લાગ માંડે અને દીકરા જો લાગ્યો નો લાગ ઉપડવા દઉં તો મને મેલડીને ખોટ લાગે બાપ દીદી મારી મેલડી આવતી પણ કેવી બાપ
મનાવું કે સુખીઓ હોય સુખની વાતો કરે, દુખીઓ હોય દુઃખની વાતો કરે, પણ જેના માથે દુખડા પડ્યા હોય, જેને વેરા પડી હોય ને ભાઈ, એને આંખની માલિકો નીંદર નો હોય. દુઃખ તો મારા બાપ હાજડા ઉપર પડ્યા હતા. મારા બાપ બેઠા હાજર તો ધર્મ મનિકના સપાતર નાતની મનાવે. આજ મારા બાપ કાર્યની દેવી હોનાના મૂળે જમવા ઉતરી છે. જોજે હો કે દીકરા 360 દી તો કાલ જાય, પણ આજ અમારી બાઈને કદાચ જો ખાઈને જો ખમાને બોલી નો મનાવી દઉં તો મને બાપા હાજરાની દેવીને મને કાનૂની સાવરને ખોટ લાગી જાય. બાપ શેતારતીની ખોટું બોલું જોજે મળ્યો કે દીકરા રાગના પહોળાને તો રજરાવું ને તો મને કાર્યની દેવીને મને બાબા હાજરાની દેવીને ખોટ લાગે. બાપ મારી દરિયાના લોઢની દેવી મારી પહેલી ધાની પોકનારી મને રણની દેવી ના મળતા ના મરાય નહીં. કે દીકરા એક હુમકો લાખનો બીજો 1.25 લાખનો, એટલે કોઈ મારી વસ્તુ ઉપર માર કરતા આવે, હું રણની દેવી દીકરા જો લાંબો હાથ થવા દઉં તો મને બાપા હાજરાની દેવીને મને રણની દેવીને મને ખોટ લાગી છે. મારી હાથ ધારા કરી મને મેલડીને બોલાવો. કોઈ જાગતા મહાણી આવે, કોઈ 500 પાખંડી ઉતરે અને કોઈ મારી વસ્તી ઉપર અળંદી મુઠ્ઠીના ઘા કરતા હોય અને દીકરા કદાચ મારી ખેવારી વારીનો દાણો જાય જો સાથી નો સીરી નાખું ને તો મને ઉગતાની દેવીને મને બાબા હાજરાની દેવીને મને ખોટ લાગે. મને દાલ ફલાની દેવી સુમન કાનુડી ને મને ટપોરા મારો. મારા બાપ ફફલા જેવા ઝાડવા તો વિયા ગયા, પણ દીકરા જો ડાક પડવા દઉં ને તો મને બાપા ફફલાની દેવી ને મને કારુડી ને મને ખોટ લાગી જાય. ખોટ ખાતી ની મારા બાપ ફલાની દેવી વાવા મળી બાબા. થોડું ધીમું ડાકલું વગડા રમી લ્યું. એ પાવો ને ઘોડલે ઘેરો પાવાની દેવી, પાવો ને ઘોડલે ઘેરો પાવાની દેવી.
પડે એમાં ન હાલે